વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું દૂધી અને ચણાની દાળનું શાક. દૂધીનું શાક ઘણા લોકોને પસંદ નથી આવતું, પણ દૂધી સાથે ચણાની દાળ મિક્સ કરીને બનાવવામાં આવે તો બધાને જ આ શાક જરૂરથી ભાવશે. તો આજે આપણે દૂધી ચણાનું શાક બનાવીશું. તે બનાવવું ખૂબ જ ઇઝી છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો દૂધી ચણાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે 250 ગ્રામ દૂધી, 1/4 કપ ચણાની દાળ, તેને 2 કલાક પહેલાં પલાળીને રાખેલી છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું, 1/4 ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન લસણની પેસ્ટ, 4 લીમડાના પાન અને 1 લાલ મરચું, 1 ચમચી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ અને 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી તેલ અને જરૂર પ્રમાણે પાણી. પહેલા આપણે દૂધીને છાલ નીકાળી દઈએ. હવે કટિંગ કરી લઈએ. આ રીતે આપણે બધી દૂધી કાપીને તૈયાર કરી લઈએ. હવે આપણે કુકર ગરમ થવા મૂકી દીધું છે. તેમાં આપણે 2 ચમચી તેલ એડ કરી દઈએ. તો આપણે શાક કુકરમાં બનાવીશું. દાળને પલાળીને રાખેલી છે, તો આપણે શાક કુકરમાં બનાવીશું. અને દાળ ન પલાળી હોય તો તેને કુકરમાં બાફીને પછી કડાઈમાં શાક બનાવી શકાય છે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું એડ કરીશું. હવે તેમાં લીમડાના પાન, લાલ મરચું, હળદર, લસણની પેસ્ટ, મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ટામેટું એડ કરી દઈએ. દૂધીને આપણે કાપીને ધોઈ લેવાની છે. ત્યારબાદ તેમાંથી પાણી નિતારી દૂધી એડ કરી દઈએ. તમે હિંગ ખાતા હોય તો વઘારમાં હિંગ એડ કરી શકો છો. હવે ચણાની દાળ એડ કરી દઈએ અને બધું બરાબર મિક્સ કરી લઈએ. અને લસણ ન ખાતા હોય તો એડ ના કરો. 1 મિનિટ માટે સાંતળી લઈશું. મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, ખાંડ, લાલ મરચું, ધાણા જીરું પાવડર. ફરી તેને બધું બરાબર મિક્સ કરી લઈએ. ફરી તેને 1 થી 2 મિનિટ માટે ચડવા દઈએ. તમને ગળ્યું ના પસંદ હોય તો ખાંડ એડ ના કરવી, અથવા તો ખાંડને બદલે તમે ગોળ પણ નાખી શકો છો. હવે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીએ. આ શાકમાં આપણને જે પ્રમાણે રસો જોઈએ એ રીતે આપણે પાણી એડ કરી શકાય છે. હવે કુકરને ઢાંકણ બંધ કરીને તેને 4 વિસલ કરી લઈએ. એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે, અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. હવે 4 વિસલ વાગીને આપણું કુકર ઠંડુ પણ થઈ ગયું છે. તેને ખોલીને ચેક કરી લઈએ. તેને એકવાર સરસ મિક્સ કરી લઈએ. જોઈ શકો છો આપણું શાક બનીને તૈયાર છે. દાળને ચેક કરી લઈએ. દાળ પણ સરસ ચડીને તૈયાર થઈ ગઈ છે અને રસો પણ બરાબર જ છે. થોડો વધારે હોય તો દાળ છે એટલે તે થીક થઈ જશે. હવે તેમાં આપણે ધાણા એડ કરી દઈએ. સરસ મિક્સ કરી લઈએ. હવે
આપણે એક બાઉલમાં લઈ શાક તૈયાર કરી લઈએ. આ શાકને તમે રોટલી સાથે સર્વ કરી શકો છો અને તે બાજરીના રોટલા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આ રેસીપીને ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન જરૂરથી ક્લિક કરો જેથી મારી નવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.